દાવેકાના કરતા તો મરી જવું સારું. રુઝાન અને આ બાબતે અમારી સાથે હાલ જોડાયા છે રુઝાન ખંભાતા, સમાજસેવી છે. રુઝાન સ્વાગત છે આપનું. સાથે જ રાજકોટથી અમારી સાથે જોડાયા છે ભાવનાબેન જોશીપુરા. ભાવનાબેન આપનું પણ સ્વાગત છે. સૌથી પ્રથમ રુઝાન આપને પૂછવા માંગીશ કે આ તે કેવી માનસિકતા, મહિલા ડાકણ છે કે પછી ક્યાંક ને ક્યાંક માનસિકતા ખરાબ છે? જી, અને અમે જે વિચ બ્રેન્ડિંગ કહે છે આ વર્ષો જૂની ચીજ છે. હવે એ વખતે જે એ વખતે જયારે ટેકનોલોજી નહોતી, સાયન્સ ડેવલપ નહોતું થયું, ત્યારે લોકો મેડિકલ ડેવલપ નહોતું, ત્યારે એ લોકો આમ વિચ બ્રેન્ડિંગ કરી દેતા હતા કે ભાઈ આ ભૂવા ને આ બધું કંઈક એ લોકોને જે મનમાં આવે. એકચ્યુઅલી સૌથી પહેલા તો ભૂવાનું જ સાયકોલોજીકલ ને મેન્ટલ ટેસ્ટિંગ કરવું જોઈએ. મનમાં આવે, લવારી કરે, બકવાસ કરે ને પતી જતું હતું. પણ હવે થયું છે શું, આ વિચ બ્રેન્ડિંગનો આ લોકોએ બીજો બી દુરુપયોગ ચાલુ કર્યો છે. કે લેટ અસ સે કે અત્યારે જે આ જે કેસ દેખાય છે જે ફેમિલી ફેમિલીનો, મને એવો મેજરલી કેસ લાગે છે કે ધીસ ઇઝ મોર રિલેટેડ ટુ લેન્ડ ઓલ્સો. કે લેટ અસ સે ભાઈઓ છે અને એ લોકોનું મિલકત વહેંચવી ના પડે, એટલે પેલા ને પેલી ને વિચ બ્રેન્ડિંગ કરી. હવે કઈ ગેરંટી, પેલા ભુવાને શીખવાડી બી રાખ્યો કે ભાઈ તું અવકે જ લે, તું આ પૈસા લઈ લે, તું અવકે જ, એટલે બધા તારું માને છે અને પેલી ને આપણે કાઢી મૂકશું આવી રીતે. એટલે ને આવી બધી ઘણી અમે સ્ટોરી સાંભળી છે, દાખલાઓ છે અમારી પાસે જેમાં કશું હોતું નથી. પણ આ અગેન એક લેન્ડ પ્રોપર્ટી ડિસ્પ્યુટ, વેલ્થ પ્રોપર્ટી એવું બધું હોય છે. પણ કમિંગ બેક ટુ ધ બેઝિક પોઈન્ટ કે આ વિચ બ્રેન્ડિંગ જે આ ડાકણ પ્રથા છે, એટલે આપણે આપણે બહુ ટ્રાય કરી રહ્યા છીએ કે આ ડાકણ પ્રથા કાઢવાની. મેજરલી આ ડાકણ પ્રથા ને આ બધું વિચ બ્રેન્ડિંગ આવા શું કહેવાય આદિવાસી ને એમાં જ દેખાઈ રહ્યું છે, જે એ લોકો ધર્મનું એનું એનું આડમાં આ બધું કામ કરે છે. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ચીજ શું છે કહું, અગર આને કંટ્રોલમાં લેવી તો સૌથી પહેલા તો આ ભૂવાઓને 1-2-3 કરી નાખો. કારણ કે જ્યાં સુધી એ લોકોનું 1-2-3 નથી થવાનું ત્યાં સુધી આ ચાલતી રહેવાનું છે. અને બીજું ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે જે એમાં લોકોમાં એનું શું કે અવેરનેસ પેદા કરો કે કોઈ માણસ દાખલ છે નહીં. જેમ આ બિચારા સાદા બેન હતા, એમને કહું કે હું ક્યાંથી દાખલ છું, નોર્મલ સાદા બેન દેખાતા હતા ને, એવું દાખલ જેવી કોઈ ચીજ જ નથી દુનિયામાં. એ તો આપણે બધા પિક્ચરોના આ બધું કે જૂની જૂનવાની વાતો કરીને દાખલ દાખલની આપણે સ્ટોરીઓ કરીએ છીએ. જી ભાવનાબેન, આપને પૂછવા માંગીશ કે અગાઉ પણ દ્વારકામાં આવી રીતનો કિસ્સો સામે આવ્યો હતો કે એક મહિલાને ડાકણ કહીને માર મારવામાં આવ્યો, ગામ બહાર કાઢી મૂકવામાં આવી. ત્યારબાદ હવે છોટાઉદેપુરમાં ઘટના સામે આવી છે અને આમ પણ છોટાઉદેપુરમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે અને તેમાં દર વખતે ભોગ લેવાય છે તો મહિલાઓનો જ લેવાય છે. જી હલો. જી ભાવનાબેન, કે મહિલાઓ ક્યાં સુધી આ રીતે દુખી થતી રહેશે, ક્યાં સુધી મહિલાઓનો ભોગ લેવાતો રહેશે? પ્રથમ તો સામાજિક તંદુરસ્તીનો સંપૂર્ણ રીતે અભાવ દેખાય છે. જી, સામાજિક જાગૃતિ, સામાજિક સંવેદના અને સામાજિક ચેતના આ ત્રણેય વિષયોને સાથે મેળવીને સમાજના ક્રિયાશીલ આગેવાનો અને સમાજસેવી સંસ્થાઓ સામે આ એક ચેલેન્જ છે. આજના યુગમાં 2015માં જ્યારે આપણે મહિલા સશક્તિકરણની વાતો કરી રહ્યા હોય ત્યારે આ પ્રકારની વાત એ સમાજ માટે લાંછનરૂપ છે. જી ભાવનાબેન, ખાસ કરીને અમારી સમક્ષ પણ આવા અનેક કેસો આવેલા છે ત્યારે એ બહેનને પોતાને પણ એ માન્યતા તરફ દોરી જવામાં આવે છે કે મને પોતાને કંઈક છે, મને પોતાને વળગાડ છે. આ એક એનું એક શોષણ કરવામાં આવે છે અને એની માન્યતાને મજબૂત કરતા જાય છે. એમાં ઘણીવાર ભૂખ્યા રાખે, એને ખૂબ જ ત્રાસ આપવામાં આવે, અરે મારે કાન ખેંચીને, નખ ખેંચીને, અને આ બધી સ્થિતિમાં કોઈ પણ વ્યક્તિને મન ઉપર અસર ન થાય તો શું થાય? જી પણ ભાવનાબેન, આનો ઉપાય શું? ખૂબ ડંડોળીને જાગૃત થવાની જરૂર છે. જી, ઉપાય શું આ મહિલાઓ રહેણે સાથે જે રીતે આનો ઉપાય, આમાં આનો ઉપાય છે સામાજિક સામૂહિક સંવેદના, સામાજિક ચેતના, અને ખાસ કરીને જે પ્રોટેક્શન ઓફ સિવિલ રાઇટ્સ એક્ટમાં જે બતાવ્યા છે કે આનો આપણે શું ઉપાય, તો પેરાલીગલ, એક તો જે પેરાલીગલ કાર્યકર્તાઓ જે જગ્યાએ જગ્યાએ તૈયાર થઈ રહ્યા છે, નજીકમાં જ આવી ઘટનાઓ જ્યારે એને એમ લાગે કે ક્યાંક આવી બની રહી છે, કોક બેનને માનસિકતાથી આવી તૈયાર થઈ રહી હોય, એવી જ ક્ષણે એ નજીકનો કોઈ કાર્યકર એની પાસે પહોંચી જાય, એનો વિરોધ વ્યક્ત કરે, અને આ વિરોધ વ્યક્ત કરવા વાળી વ્યક્તિઓ પણ વધારે જોશે. અને મને એમ લાગે છે કે એક સંગઠનાત્મક રીતે આપણે આનો વિરોધ સામૂહિક રીતે વ્યક્ત કરવો પડશે. આવું બધું ભૂત પ્રેત ડાકણ એવી કોઈ ચીજ વસ્તુઓમાં આપણે માની શકાય નહીં. એમ લાગે છે બેન કે ઘડિયાળના કાંટા ઊંધા ફરતા જાય છે. આની સામે અનેક ક્રિયાશીલ આગેવાનોએ વર્ષો સુધી ઝુંબેશ ચલાવી એ પ્રથામાંથી આપણે બહાર નીકળતા ગયા, અને દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે આવી ઘટનાઓ અમારી સમક્ષ પણ આવે છે ત્યારે અમને એમ લાગે છે કે હજી પણ આપણે આ સંદર્ભે
ખૂબ સંવેદના રાખીને કામ કરવાનું છે. જી જી ભાવનાબેન, બિલકુલ સંવેદના રાખીને કામ કરવું પડશે અને એક વિકાસશીલ દેશમાં આવું બનવું એ વિકાસને પણ જાણે કે દાગરૂપ છે. રુઝાનજી, આપ કઈ કહેવા માંગો છો? હું એ જ કહેવા માંગુ છું કે આટલું આપણે બધું લાંબુ લાંબુ બોલશું, વાર્તા કરશું, આઈ મીન ઇટ્સ ગુડ, કરવી જોઈએ, પણ એનાથી ઇફેક્ટ નથી, ઇમ્પેક્ટ નથી પડતા. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે અત્યારે લેટેસ્ટ છે કે મને ખબર છે કે ગુજરાતના ઢગલે ઢગલા નારી અદાલતો બની રહી છે. તો મારે આજે એ પૂછવું છે કે અગર ઉદયપુરમાં, છોટા ઉદયપુરમાં ઘડી ઘડી થાય છે તો આ બધી નારી અદાલતો ગઈ ક્યાં છે? કારણ કે નારી અદાલત ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ, ધે કેન પ્લે અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ રોલ હિયર. ના તો આપણે બેન જેમ બોલે છે આટલી બધી વાતો સંવેદના ને આ અંતે ને ઢગલો પૂછું કરતા જઈશું તો ઇટ ડઝન્ટ મેક એની ડિફરન્સ. પણ અગર નારી અદાલત એમાં એક્ટ કરવાનું ચાલુ કરે, કારણ કે ધે આર ઇન પ્લેસ, તો અગર તે લોકો એક્ટ કરવાનું ચાલુ કરે તો આજે તમારે એ પૂછવું છે કે ત્યાંની નારી અદાલતનું શું થયું, કેમ એ લોકો હજી કોઈ એક્શન નથી લેતું. એઝ યુઝ્યુઅલ એવરી ટાઈમ મીડિયા જ આવી આગળ લઈને બતાવવું પડે છે કે આ બેન જોડા ન્યાય થયો છે, અને ઘણી વાર મીડિયાનો પ્રેશર હોય છે તો કંઈક થોડો ઘણો ન્યાય તરફ મોડાય છે, ના તો એ બી પાછું છૈયા છૈયા. એટલે કમિંગ બેક ટુ આ બધી આપણે વાર્તા કરશું, ઇટ ડઝન્ટ મેક એની સેન્સ. વી રિક્વાયર એક્શન, એન્ડ એક્શન ઇઝ નારી અદાલત. જી, એક્શનની જરૂર છે, નારી અદાલતની જરૂર છે, સાથે જ લોકોને પણ જાગૃત કરવાની જરૂર છે. આ બાબતે આગળ ચર્ચા કરીશું.